मैं तेरे लिए दुनिया नु छड़िया तेरे लिए दूरिया ये गल तेरी सोच तो परे। हेलो मित्रों, केम छो? मजा में? आज तमने शीखवाड़वानुं छे के एक फोटा में 3 फोटा होय अने फोटो ऊपर जातो होय अने प्लस लाइटिंग इफेक्ट थतो होय अने ग्रो फोटो होय ते रीतनु स्टेटस तमे कई रीते बनावी शको छो। तेना माटे तमारे बे एप्लिकेशननी जरूर पड़शे। तेनुं नाम छे, एकनुं नाम छे पिक्सल लेब ने एकनुं नाम छे अलाइट मशीन। तमारे पहला पिक्सल लेब ने ओपन करी लेवानुं छे। तमारी सामे आवुं इंटरफेस आवी जशे। पछी तमारे आ वच्चे जोई शको छो न्यू टेक्स्ट, तेने तमारे अहींया ऊपर डिलीट करी देवानुं छे। पछी तमारे अहींया ऊपर जोई शको तो 3 डॉट छे, तेना ऊपर जईने तमारे अहींया जोई शको छो इमेज एंड साइज, तेना ऊपर जईने तमारे अहींया पहलामां 9 राखी देवाना छे अने बीजामां 16 9.16। पछी तमारे ओके आपी देवानुं छे। तमारी सामे आवुं आवी जशे अने तमारे अहींया चौथा नंबरना ऑप्शन में जईने कलर में जईने तमारे आनो कलर व्हाइट करी देवानो छे। पछी राइट आपी देवानुं छे। पछी तमारे अहींया ऊपर जोई शको छो प्लसनो आइकन छे, तेना पर जईने तमारे फ्रॉम गैलरी तेना पर जवानुं छे। तेना पर जईने तमारे अहींया 3 डॉट पर जवानुं छे अने तमारे अहींया गैलरी अथवा फोटोनो ऑप्शन आवशे, तेमांथी तमारे फोटो एड करी लेवानो छे। हूँ फोटो में जाऊँ छुं अने तमारे अहींया जे फोटा एड करवा होय तमे एड करी शको छो। हूँ आ फोटाने एड करूँ छुं। पछी तमारे कटिंग करवो होय तो तमारे जे कटिंग करवो होय करी शको छो। हूँ कटिंग नहीं करतो। पछी तमारे अहींया आ फोटाने आ रीते गोठवी देवाना छे। पछी तमारे बीजो फोटो लईने आम 3 फोटा तमारे लेवाना छे। फटाफट गोठवी दઉં છું। અને આ વિડીયોને હજુ લાઈક ના કરી તો લાઈક કરી નાખો મારા ભાઈઓ, અને ચેનલ ઉપર નવા તો સબસ્ક્રાઈબ કરી નાખજો મારા ભાઈઓ। તમારી માટે આવા નવા વિડીયો સ્ટેટસ લાવતા રહીશ। તમારે આ રીતે ગોઠવીને પહેલા ફોટા પર ક્લિક કરીને અહીંયા જોઈ શકો છો ત્રીજા નંબરના ઓપ્શનમાં જઈને આ રીતે સ્ક્રોલ કરવાનું છે અને તમારે અહીંયા સ્ટ્રોક નામનો ઓપ્શન છે તેને તમારે ચાલુ કરી દેવાનું છે અને આનો કલર વ્હાઇટ કરી દેવાનો છે। પછી તમારે અહીંયા આ રીતે કરશો તો તમારી ધાર બની જશે અને પછી તમારે અહીંયા સ્ક્રોલ કરવાનું છે અને અહીંયા જોઈ શકો છો શેડો, તેના પર જઈને તમારે આ ચાલુ કરવાનું છે, તેથી તમારે બ્લેક શેડો આવી જશે। તે રીતે તમારે બધા ફોટામાં એડ કરી લેવાનું છે। હું એડ કરી લઉં। પછી તમારે આ પ્રકારનું બની જશે। પછી તમારે એ ઉપર જોઈ શકો છો પ્લસના પાસે એક ઓપ્શન છે, તેના પર ક્લિક કરવાનું છે। પછી સેવ એઝ ઇમેજ કરવાનું છે। પછી તમારે અહીંયા કસ્ટમ છે ત્યાં તમારે ક્લિક કરીને અલ્ટ્રામાં કરીને સેવ ટુ ગેલેરી કરી દેવાનું છે, તેથી તમારે આ ઇમેજ ગેલેરીમાં સેવ થઈ જશે। પછી તમારે બેક આવી જવાનું છે અને તમારે અલાઇટ મશીન એપને ઓપન કરી દેવાનું છે। તમે જ્યારે ઓપન કરશો તો તમારા સામે આવું ઇન્ટરફેસ આવશે। પછી તમારે એ પ્લસવાળા આઇકનમાં જઈને 9.16 વાળું બોક્સ લઈને ક્રિએટ પ્રોજેક્ટ કરી દેવાનું છે। પછી તમારે આવું આવી જશે અને તમારે પ્લસના આઇકનમાં જઈને ઇમેજ એન્ડ વિડીયોમાં જઈને તમારે તે ફોટોને એડ કરી લેવાનું। હું કરેલો છું અને તમારે અહીંયા 3 ડોટ ઉપર જઈને ફિલ સ્ક્રીન કરી દેશો, તમારો ફોટો મોટો થઈ જશે। પછી તમારે પ્લસના આઇકનમાં જઈને સોંગ લઈ લેવાનું છે। હું સોંગને એડ કરેલું છું। તમારે વિડીયો સોંગ લેવો તો લઈ શકો છો। વિડીયોને લીધા પછી તમારે 3 ડોટ ઉપર કરીને
એક્સ્ટ્રા ઓડિયો કરી દેશો તો તમારે MP3 બની જશે અને વિડીયોને તમારે ડિલીટ કરી દેવાનું છે. પછી તમારે ફોટો પર ક્લિક કરીને આ રીતે સ્ક્રોલ કરીને તમારે લાસ્ટમાં જતું રહેવાનું છે અને આ ઓપ્શનને દબાવશો તો તમારો ફોટો લાસ્ટ સુધી આવી જશે. પછી તમારે આ રીતે કરી દેવાનું. પછી તમારે ફોટો પર ક્લિક કરીને ઇફેક્ટમાં જવાનું છે. ઇફેક્ટમાં જઈને એડ ઇફેક્ટમાં પછી તમારે અહીંયા જોઈ શકો છો આધારનો ઓપ્શન છે, તેના પર જઈને અહીંયા બીજા નંબરમાં જોઈ શકો ચેનલ રેમ્પ, તેના પર ક્લિક કરવાનું છે અને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દેવાનું છે. પછી તમારે અહીંયા આ રીતે સેટિંગ કરશો તો થઈ જશે. પહેલામાં તમારે B રાખવાનું છે, Gમાં R રાખવાનું છે, R રાખવાનું છે, Gમાં B કરવાનું છે, Bમાં પછી તમારે Bમાં Y કરવાનું છે અને એમાં તમારે I કરી દેવાનું છે. પછી તમારે આ પ્રકારનું લાઇટિંગ થઈ જશે. Bમાં તમારે B કરી દેવાનું છે. તમે અહીંયા સેટિંગ જોઈ શકો છો. Rમાં R કરવાનું છે, Gમાં B કરવાનું છે, Bમાં B કરવાનું છે અને એમાં I કરવાનું છે. પછી તમારે અહીંયા આ પ્રકારનું બનશે. પછી તમારે અહીંયા ફોટા પર ક્લિક કરીને અહીંયા મૂવ એન્ડ ટ્રાન્સફરમાં જઈને તમારે અહીંયા ત્રીજા નંબરમાં જઈને ફોટાની સાઇઝ વધારી દેવાની છે. આ રીતે વધાર્યા પછી તમારે પહેલા નંબર ઉપર આવીને એક પ્લસ આઇકન આપવાનું છે. એક 5 મિનિટ પછી પ્લસ આઇકન આપવાનું છે અને ફોટાને આ રીતે ઉપર ખેંચવાનું છે. ઉપર ખેંચ્યા પછી 5 મિનિટ જઈને ફોટાને નીચે ખેંચવાનું છે. પછી તમારે લાસ્ટમાં જઈને તમારે ફોટાને વચ્ચે રાખી દેવાનું છે. પછી તમારે આ પ્રકારનું પછી તમારે પ્લસના આઇકનમાં જઈને હું ડિસ્ક્રિપ્શનમાં વિડીયોની લિંક આપી દઈશ, તમારે તેમાં ડાઉનલોડ કરી લેવાનું છે. તમારે આ ઇફેક્ટ મારી ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, તેમાંથી તમને આ ઇફેક્ટ મળી જશે. તમારે આ ઇફેક્ટ ઉપર ક્લિક કરીને અહીંયા જોઈ શકો છો મૂવ એન્ડ ટ્રાન્સફરમાં જઈને અહીંયા બીજા નંબરના ઓપ્શનમાં જઈને તમારે 90 માઇનસ કરી દેવાનું છે. 90 માઇનસ કરશો તો તમારે આવું થઈ જશે. પછી તમારે પાછા વિડીયો ઇફેક્ટ ઉપર ક્લિક કરીને 3 ડોટ ઉપર જઈને ફિલ સ્ક્રીન કરશો તો તમારે આ રીતે મોટું થઈ જશે. પછી તમારે પાછા વિડીયો પર ક્લિક કરીને બ્લેન્ડિંગ એન્ડ ઓપોઝિટમાં જઈને તમારે લાઇટિંગમાં જઈને સ્ક્રીન કરી દેવાનું છે. પછી તમારે આ પ્રકારનું વિડીયો સ્ટેટસ બનશે. પછી આપનું સ્ટેટસ આ પ્રકારનું બની જશે. પછી તમારે અહીંયા 3 ડોટ ઉપર જઈને અહીંયા જોઈ શકો છો વિડીયોમાં જઈને તમારે એક્સપોર્ટ કરશો તો તમારો વિડીયો ગેલેરીમાં સેવ થઈ જશે. અને આ વિડીયોને હજુ લાઈક ના કરે તો લાઈક કરી નાખો મારો ભાઈઓ. બાય બાય. કાલે ફરી મળીશું નવા વિડીયોમાં.